तो आज आटली घटनाओ बने छे तेम छतां पण बेदरकारी सामे आवी रही छे। राजकोटमां वीज पेटी अने वायरो अंगे रियालिटी चेक करवामां आव्युं। जी 24 कलाकनी टीमे शहेरमां रियालिटी चेक कर्युं। कलेक्टर ऑफिस रोड बहुमाळी भवन पर रियालिटी चेक करवामां आव्युं। तो रेसकोर्स रोड पर पण रियालिटी चेक करवामां आव्युं। वीज वायर वीज पोलमां लागेली पेटीओ खुल्ली जोवा मळी। प्री मॉन्सून कामगीरी पूरी करी होवाना दावानी पोल खुली गई छे। खुल्ला वीज वायर मनुष्य के पशुनो जीव लई शके छे। ચોમાસાની શરૂઆતથી જ તંત્ર દ્વારા દાવાઓ કરવામાં આવતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પૂર્ણ રીતે કરી દેવામાં આવી છે, પરંતુ હાલ આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે કલેક્ટર કચેરી રોડ પર પ્રગતિ એપાર્ટમેન્ટ આવેલો છે અને ત્યાં નીચે વીજ વાયરો છે તે જીવતા ખુલ્લા જોવા મળી રહ્યા છે। પીજીવીસીએલ અને ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકા છે કે તેમના દ્વારા આ કામગીરી છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક જે રીતના શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રકારે જીવતા વીજ તાર છે તે ખુલ્લા જોવા મળી રહ્યા છે। ભારે વરસાદ વરસે અને જો શોર્ટ સર્કિટ થાય તો જવાબદારી કોની તે એક સીધો મોટો સવાલ છે તે અત્યારે સામે આવી રહ્યો છે। તંત્ર દ્વારા આ જે જીવતા વાયરો હોય આ પ્રકારની ખુલ્લી પેટીઓ હોય તે બંધ કરવી જોઈએ, પરંતુ તે પણ બંધ કરવામાં નથી આવતી અને તેને કારણે જ અકસ્માત થતા હોય છે। સામાન્ય રીતે નાના બાળકો જ્યારે આ પ્રકારે પાણીમાંથી પસાર થાય ત્યારે અકસ્માત વીજ શોક લાગવાની ઘટનાઓ છે તે બનતી હોય છે, ને હવે તેને લઈને સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે। કારણ કે આ ખુલ્લા ફ્યુઝ સીધી રીતે જો અહીંયા વરસાદી પાણી ભરાય તો શોર્ટ સર્કિટ થવાનો ભય છે તે રહેતો હોય છે। સામાન્ય રીતે જ્યારે પણ વીજ પોલ પાસે આ પ્રકારે ખુલ્લા તાર હોય છે ત્યારે આસપાસનું જે પાણી ભરાયેલું હોય તેની અંદર પણ વીજ શોક છે તે આવતો હોય છે અને તેને કારણે જ અકસ્માત છે તે સર્જાતા હોય છે। રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર પીજીવીસીએલના આ પ્રકારના જે વીજના થાંભલાઓ છે ટ્રાન્સફોર્મો છે ત્યાં આ પ્રકારે ખુલ્લા વીજ તાર છે તે જોવા મળી રહ્યા છે, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું અકસ્માત થવાની જ તંત્ર રાહ જોઈ રહ્યું છે કે પહેલા કામગીરી કરવામાં આવશે। ક્યાં સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવે છે તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે। કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ। તો આપ જુઓ રાજકોટના આ દ્રશ્યો છે। અલગ અલગ વિસ્તારમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને જે વીજ પેટીઓ છે અને વીજ વાયરો અંગેનું આ રિયાલિટી ચેક થયું અને ત્યારે કેટલીક જગ્યા પર મોટી બેદરકારી જોવા મળી। વીજ પેટીઓ ખુલ્લી હાલતમાં જોવા મળી, ત્યારે તાર છે તેની બાજુમાં લટકતા પણ જોવા મળ્યા। આ બધી વસ્તુઓની કામગીરી ચોમાસા પહેલાં કરવાની હોય છે, પરંતુ અધિકારીઓ છે કોઈ મોટી દુર્ઘટના કે કોઈ મોત થાય તેની રાહ જોઈ રહ્યા હોય એ રીતે ખુલ્લે આમ જે વીજ પેટીઓ છે તે જોવા મળી રહી છે। વડોદરામાં વીજ કંપનીની ડીપી અને વાયર અંગે રિયાલિટી ચેક કરવામાં આવ્યું। ઝી 24 કલાકની ટીમે શહેરમાં રિયાલિટી ચેક કર્યું। કાલા ઘોડા સર્કલ પાસે ફેઝના બોક્સમાં ખુલ્લા વાયર જોવા મળ્યા। વરસાદની સીઝન ચાલુ છતાં ફેઝના બોક્સને ઢાંક્યું નથી। વીજ કંપનીની પેટીમાં કેટલાક જીવંત ખુલ્લા વાયર દેખાયા। કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટના પોલમાં પણ વાયરો ખુલ્લા છે। આ વાયર અને ફેઝ બોક્સ લોકોનો લઈ શકે છે જીવ। તાત્કાલિક ખુલ્લા વાયર ઢાંકી દેવાની લોકોની માંગણી, ફેઝ બોક્સ પણ બંધ કરવાની લોકોએ માંગણી કરી છે। ચોમાસામાં વીજ કરંટ લાગવાના અનેક બનાવો બનતા હોય છે, છતાં પણ એમજીવીસીએલ જીઈબીનું તંત્ર કે કોર્પોરેશનનું તંત્ર જાગતું નથી અને તેને લઈને આજે જી 24 કલાક દ્વારા વડોદરામાં રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે। ત્યારે અત્યારે અમે કાલાઘોડા સર્કલ પાસે આવેલી જે એમએસ યુનિવર્સિટી છે તેની બહાર ઉપસ્થિત છે કે આપ જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે। આ એક જે બસ સ્ટોપ છે તેનું પિકઅપ પોઈન્ટ પણ છે અને ત્યાં જ આજે તંત્રની જે એમજીવીસીએલની આજે પેટી છે જેમાં જોઈ શકો છો કે વાયરો અહીંયા જોડેલા છે, વીજ કરંટ અહીંયાથી પસાર થાય છે, તે પેટી અહીંયા ખુલ્લી છે અને ચોક્કસથી જ્યારે કોઈ વ્યક્તિ જો અહીંયાથી અજાણ હોય, વરસાદ પડતો હોય અથવા તો કે ઉતાવળમાં હોય અને એકાએક જો આ તેનો હાથ અહીંયા અંદર અડકવામાં આવી જાય તો તેને સીધો કરંટ લાગે અને તે કરંટ લાગવાના કારણે તેનું મૃત્યુ પણ થઈ શકે છે। આ ખૂબ જ ગંભીર બેદરકારી એમજીવીસીએલ તંત્રની છે। અહીંયા આપ જોઈ શકો છો કે આ જે જીવતા વાયરો છે તે અહીંયા જોઈન્ટ કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક તંત્રએ આ તમામ જે બાબતોની કાળજી અગાઉથી લેવી જોઈએ। કોઈ ઘટના બને તેની રાહ ન જોવી જોઈએ, કારણ કે જ્યારે આવી કોઈ ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર જે છે તે જાગતું હોય છે। આ તો એક જગ્યાના તમને દ્રશ્યો બતાવ્યા, હવે અન્ય જગ્યાના પણ તમને દ્રશ્યો બતાવીશું ક્યાં અન્ય રીતે જે બેદરકારી છે તે પણ દાખવામાં આવી છે। અહીંયા પણ આપ જોઈ શકો છો કે જે આ પેટી છે તે પેટી ખુલ્લી છે, અહીંયા પણ જે વાયરો છે તે બહાર નીકળેલા છે
સાથે જ અહીંયા જે લાઇન નાખવામાં આવી છે તેમાં પણ મીટરોમાં ક્યાંક ને ક્યાંક જાળી ઝાગડા ઉગી નીકળ્યા છે, જે વાયરો છે તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોઈ અજાણ વ્યક્તિ જો અહીંયા પાણી વાણી ભરાઈ જાય તો તેને આ જગ્યાનો ખ્યાલ ન હોય અને તેના કારણે તેને કરંટ લાગવાની શક્યતા રહેલી હોય છે. આ યુનિવર્સિટીનો રોડ છે, ટ્રાફિકથી ધમધમતો રોડ છે. કાલાઘોડા સર્કલ સામે જ તમને જોવા મળશે. આપ અહીંયા જોઈ શકો છો કઈ રીતના પીક અવર્સમાં ટ્રાફિકથી ધમધમતો આ રોડ છે. હું કેમેરામેનને કહીશ કે બતાવશે કે શહેરના હાર્દ સમાન આ જે કાલાઘોડા સર્કલ છે તેની સામેનો જ આ ભાગ છે અને ત્યાં ભાગમાં પણ તંત્ર જે છે વીજ કંપનીનું તે દરકાર નથી કરી રહ્યું કે આ જે પોલ છે અને તેના પર જે પેટી મૂકવામાં આવી છે તે પેટીને વ્યવસ્થિત બંધ કરવામાં આવે, લોક કરવામાં આવે, આવી રીતના ખુલ્લી રાખવામાં ન આવે. કારણ કે આ જે ખુલ્લી રાખેલી પેટી છે તેનાથી કોઈનો જીવ જઈ શકે છે. જે જીવતા વાયરો છે તેનાથી જો કોઈ અડકી જાય તો તેના પ્રાણ જે છે તે જઈ શકે છે. ત્યારે આવી ઘટનાઓ બને તેના પહેલાં તંત્રને જાગવાની જરૂર છે અને આવી જેટલી પણ ખુલ્લી પેટીઓ હોય, ખુલ્લા વાયર હોય, તેને તાત્કાલિક બંધ કરવા જોઈએ, પેટીનું સમારકામ કરવું જોઈએ, જેના કારણે કોઈ વ્યક્તિનું કરંટ લાગવાથી મોત ન નીપજે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા. તો આ મેં આપને બે જગ્યાના દ્રશ્યો બતાવ્યા, રાજકોટના અલગ અલગ વિસ્તારના અને વડોદરાના દ્રશ્યો આપે જોયા. કેટલી મોટી બેદરકારી, સવાલો અનેક થઈ રહ્યા છે. શું વીજ કંપનીઓ મોટી જાનહાનીની રાહ જુએ છે? કારણ કે આપ જુઓ જે પણ જગ્યા પર આ વીજ પેટી અને વીજ વાયર ખુલ્લા છે, વીજ પેટી અને વીજ વાયર છે કે જે રીતની હાલતમાં જોવા મળ્યા છે. ચોમાસા પહેલાની કામગીરી હજી કેમ અધૂરી છે? શું વીજ કંપની માત્ર કાગળ પર જ કામગીરીનો દાવો કરે છે? સવાલો અનેક થઈ રહ્યા છે અને આ અંગે રિયાલિટી ચેક પણ કરવામાં આવ્યું.